નમસ્તે મિત્રો, ભાવનગરથી નજીક ઘોઘાની પાસે સોનારિયા તળાવ નામની એક ખૂબ સુંદર જગ્યા છે. આજે અહીં અમે ફરવા આવ્યા છીએ બધા મિત્રો, તો આ જગ્યાનું સૌંદર્ય આપણે માણીએ. સરસ મજાના સસલા છે અહીં. અને જો મારી ફ્રેન્ડ પ્રીતિએ આ એક સરસ સસલાને તેડી લીધું છે. હાય બોલો. હાય હાય. વાહ, કેટલા બધા સસલા એકબીજાની સાથે હગ કરીને બેઠા છે. સોનારિયા તળાવના આ વિસ્તારમાં અહીં મહાકાળી માનું મંદિર છે. તળાવની પાળે ખૂબ સુંદર બેસવા માટેની પણ બેઠકો છે. અને આ ચોકમાં પણ લોકો બેસીને શાંતિથી સાંજનો સમય આ તળાવની પાળે વિતાવી શકે છે. અહીં સોનારિયા મહાકાળી માતાજીનું મંદિર પણ ખૂબ સુંદર છે. બરાબર તળાવમાં જ આ મંદિર આવ્યું હોય તમે જોઈ શકો છો. એકદમ તળાવની અંદર આ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. અહીં મહાકાળી માતાના મંદિરની બારીએથી એની અટારીએથી ખૂબ સુંદર તળાવનું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તળાવની અંદર કાચબા પણ પુષ્કળ પ્રમાણમાં છે અને બતક પણ તરી રહ્યા છે. ખૂબ સુંદર વાતાવરણ છે. સાંજનો સમય છે અને આ સમગ્ર તળાવ ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. કાચબા, બતક અને બીજા પણ દરિયાઈ જીવો, પાણીના જળચર જીવો આ તળાવમાં ખૂબ પ્રમાણમાં છે.
રજાનો દિવસ હોવાથી ઘણા બધા લોકો આજે અહીં ફરવા માટે આવ્યા છે અને તળાવનું સૌંદર્ય માણી રહ્યા છે. જુઓ, ખૂબ બધા કાચબા અહીં દેખાઈ રહ્યા છે. લોકો એને બિસ્કિટ અને મમરા વગેરે ખવડાવે છે. ઘણા બધા કાચબાઓ અહીં તળાવમાં તરી રહ્યા છે. અહીં રાંદલ માતાજીનું મંદિર પણ છે. જુઓ, આ અમારું હોમસ્કૂલ ગ્રુપ છે અને અમે સૌ રજાઓમાં ફરવા નીકળી પડીએ છીએ. જુઓ, આ છે ડૉક્ટર મનીષભાઈ વકીલ, ભાવનગરના ખૂબ જાણીતા અને સિનિયર મોસ્ટ એવા ડેન્ટિસ્ટ જ્યોતિબેન મનીષભાઈ વકીલ. આ છે અમારા મિત્ર જનકભાઈ પારેખ અને નંદિની પારેખ, મુકેશ પારેખ. પ્રીતિ મારી કોલેજની એક ખાસ મિત્ર છે અને એના હસબન્ડ નિખિલભાઈ, બંને SBIના કર્મચારીઓ છે. તારકભાઈ અને અપરા આ પણ અમારા મિત્રો છે.
અહીં સરસ બેન્ચીસ ગોઠવેલી છે, એક મોટું ચોગાન પણ છે, એટલે ખૂબ સરસ બેઠક વ્યવસ્થામાં સમય પસાર કરવાની મજા આવે. આ ટેબલનું ઓલું જો રાઉન્ડ કોક અહીંયા મૂકી દીધું. તમે મહેનત કરો તો એટલું ઉગી જ સનસેટ સરસ છે જો. સનસેટ અહીં હમણાં થોડીક વારમાં થશે ને મજા આવશે જોવાની. સાંજ ઢળી ગઈ છે અને ચંદ્રમાં ધીમે ધીમે ઊંચે આવી રહ્યો છે. 14નો આ ચંદ્ર છે એટલે પૂર્ણ કળાએ ખીલી ઉઠ્યો છે અને તેનું સરોવરમાં પડતું પ્રતિબિંબ જુઓ કેટલું આહલાદક લાગે છે. ચાંદ ખીલી ઉઠ્યો છે અને મંદિરમાં પણ આરતીનો ઘંટારવ શરૂ થઈ ગયો છે. આ સામેનું દ્રશ્ય સરસ લાગે છે જો. આમ થોડીક છે ને સૂરજની હજી ઝાંય પડતી હોય ને એવો માહોલ છે. આ બાજુ ચાંદો ખીલી ગયો અને અહીંયા હજી સૂરજ ધીમે ધીમે ઢળતો હોય છે એટલે આમ મસ્ત આકાશમાં ઝાંય દેખાય છે. આ તો આજે બહુ સરસ છે.